विद्यार्थी मित्रों, हूँ पंचल स्नेहा पीपी सवाणी शाळा वती आप सबनु हार्दिक स्वागत करू छू। विद्यार्थी मित्रों, आज आपणे गणित विषय में एक सुंदर मजानी रमत रमीशू, जेनो नाम छे घड़िया कहे मने तो ओळखो। विद्यार्थी मित्रों, आ रमत रमवा माटे अहीं मैं 1 થી 100 अंकों ऊभी लाइन में लीधा छे, ते तमे जोई शको छो। आ अंकोनी मदद थी कयो घड़ियो क्या सुधी समायेलो छे ते आजे आपणे शोधवानुं छे। तेना माटे सौ प्रथम मित्रों जो अहीं आ अंकोनुं एक कोष्टक बनाव्यो छे, चालो तो तेमां आजे आपणे घड़िया शोधीए। आ माटे आपणे घड़िया आवड़वा एक खूब ज जरूरी छे। सौ प्रथम विद्यार्थी मित्रों, आपणे जोईए तो एकनो घड़ियो आपणे अहीं आपेलो छे। एकना घड़ियामां विद्यार्थी मित्रों एक एक एकू एक, एक दू दू, एक ताली त्रण, एक चौक चार, एक पाँचू पाँच, एक छंग छ, एक सातु सात, एक आठू आठ, एक नवू नव अने एके दान 10। આમ એકનો ઘડિયો તો બને છે। હવે આપણે જોવાનું છે કે આના દ્વારા બીજા કયા કયા ઘડિયાઓ આપણે બનાવી શકીએ। તો જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીંયા ઘડી આપણે એક છે, તો એક દ્વારા તો આપણે હવે આડી લાઈનમાં પણ જોવાનું છે અને ઊભી લાઈનમાં પણ જોવાનું છે। તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ તો કેવી રીતે બનાવી શકીએ, તો પહેલાં એકનો ઘડિયો છે તે બનાવી દઈએ, બરાબર છે। આ થઈ ગયો આપણો એકનો ઘડિયો। હવે આપણે બે, તો બે દ્વારા તો કોઈ ઘડિયો બને એવું નથી। ત્રણ, ત્રણ દ્વારા પણ નહીં બને, ચાર દ્વારા પણ નહીં બને, પાંચ દ્વારા પણ નહીં બને, છ દ્વારા પણ નહીં બને, સાત દ્વારા પણ નહીં બને, આઠ દ્વારા પણ નહીં બને, નવ, નવ દ્વારા આપણે જોઈ શકીએ તો ઘડિયો બને છે। વિદ્યાર્થી મિત્રો, જુઓ અહીં આપણે નવ દ્વારા ઘડિયો બનાવીએ। નવ એકુ નવ, નવ દુ 18, નવ તાળી 27, નવ ચોક 36, નવ પંચા 45, નવ છંગ 54, નવ 67, નવ 78 અને નવ્યું 81। જો ત્યારબાદ 10, 10 નો ઘડિયો પણ બને ને વિદ્યાર્થી મિત્રો। 10 એકુ 10, 10 દુ 20, 10 તાળી 30, 10 ચોક 40, 10 પંચા 50, 10 છંગ 60, 10 સત્તા 70, 10 અઠ્ઠા 80, 10 નવા 90 ને 10એ દાન 100। હવે આપણે આગળ વધીએ તો 11 દ્વારા પણ ઘડિયો બનશે। 11 એકુ 11, 11 દુ 22, 11 તાળી 33, 11 ચોક 44, 11 પંચા 55, 11 છંગ 66, 11 સત્તા 77, 11 અઠ્ઠા 88 અને 11 નવા 99। જો વિદ્યાર્થી મિત્રો, 12, તો 12 એકુ 12, હવે 12ની નીચે તો નથી પણ એના જરાક નીચે આવીએ તો 24 છે, પાછી એક લાઈન છોડીને નીચે આવીએ તો 12 તાળી 36, એ રીતે આપણે 12નો બનાવીએ। તો 12 એકુ 12, 12 દુ 24, 12 તાળી 36, 12 ચોક 48, 12 પંચા 60, બન્યું ને। હવે 13, તો 13 દ્વારા તો કોઈ એવો ઘડિયો બને એવું લાગતું નથી। 14 દ્વારા પણ નહીં બને, 15 દ્વારા બનશે પણ કેવી રીતે, ચાલો આપણે એને પણ જોઈએ। તો જોઈએ 15, પછી 15 દુ 30, 15 તાળી 45, 15 ચોક 60, 15 પંચા 75 અને 15 છંગ 90, આ રીતે પણ બનાવી શકીએ આપણે। દરેક વખતે આપણે જુદી જુદી નિશાની આપે જેથી આપણે એને સરળતાથી સમજી શકીએ। ત્યારબાદ 16નો ઘડિયો, તો 16 દ્વારા તો કોઈ બને એવું નથી, 17 દ્વારા પણ નહીં બને,
18 દ્વારા પણ નહીં બને, 19 તો 19 દ્વારા બને છે. ચાલો આપણે જોઈએ તો 19 19 એકુ 19, 19 દુ 38, 19 તાલી 57, 19 ચોક 76 ને 19 પંચા 95. જો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ હવે 20, તો 20 દ્વારા કોઈ બની શકે છે? તો કે ના. ત્યાર પછી 21, 21 દ્વારા પણ બનશે. કેવી રીતે? તો જો 21 એકુ 21, 30, 21 30 63, 21 ચોક 84. 21 તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, 21 એકુ 21, 21 તો 42, 21 તાળી 63, 21 ચોક 84. આમ આપણે 21 નો ગળ્યો અહીં 4 સુધી બનશે. જોયો વિદ્યાર્થી મિત્રો રમત રમવાની કેટલી મજા આવી. હવે તમે પણ તમારા ઘરે આવું કોષ્ટક દોરીને રમત જરૂરથી રમજો.